फ्रेंड्स एंड वेलकम टू ऑनलाइन लेक्चर। आखा चैप्टर दरमियान आपणे શું શું કર્યું એ ફરીવાર આપણે રિપીટ કરી લઈ, એટલે કે સમરી ઓફ મેથડ્સ ઓફ ઇન ધીસ ચેપ્ટર. એટલે કે આ ચેપ્ટરમાં આપણે કેટલી કેટલી મેથડ જોઈ અને કઈ રીતે આપણે ડિફરન્શિયલ ઇક્વેશનને સોલ્વ કરતા એ જોઈ. તો હાયર ઓર્ડર ડિફરન્શિયલ ઇક્વેશનનું ફોર્મ કેવું હોય? dny ડિવાઇડ બાય dxn પ્લસ p1 plus p1 d raised to n minus 1 by dx raised to n minus 1 plus p2 up to pn y is equal to 0. તો ઇન જનરલ ફોર્મ થયું ડિફરન્શિયલ ઇક્વેશનનું ઓફ કેટલા ઓર્ડરનું? n ઓર્ડરનું ડિફરન્શિયલ ઇક્વેશન છે, વેર p1 p2 or pn આર કોન્સ્ટન્ટ. હવે d બાય dx ની જગ્યાએ આપણે શું પુટ કરી? આખા ચેપ્ટરમાં ડી પુટ કરતા, એ રીતે d2 બાય dx સ્ક્વેરની જગ્યાએ ડી સ્ક્વેર પુટ કરતા, એ રીતે d રેઝ ટુ n બાય dxn ની જગ્યાએ d રેઝ ટુ n પુટ કરતા. એટલે કે આપણે સિમ્બોલ ડેવલપ કર્યો હતો, વારંવાર d બાય dx નો લખવું પડે એટલા માટે ડી સિમ્બોલ ડેવલપ કર્યો હતો. હવે આ ઇક્વેશનમાં જ્યાં d બાય dx દેખાય અહીંયા d પુટ કરો, d રેઝ ટુ n બાય dxn પુટ જ્યાં દેખાય અહીંયા d રેઝ ટુ n પુટ કરો. તો ડિફરન્શિયલ ઇક્વેશન કેવું બને? d રેઝ ટુ n પ્લસ p1 plus up to plus pn is equal to 0. તો solve it for d as if were ordinary algebraic quantity. એટલે કે આને સોલ્વ કરવાની ઘણી બધી આપણે મેથડ પણ જોઈ હતી. એ કઈ મેથડ હતી એ ફરીવાર રિપીટ કરું. તો ફ્રોમ ધ રૂટ ઓફ એલ્જિબ્રિક ઇક્વેશન, એટલે કે આ ઇક્વેશન થયું એલ્જિબ્રિક ઇક્વેશન. આનું આપણે શું કરતા? ઓક્ઝિલરી ઇક્વેશન ફાઇન્ડ કરતા. શોર્ટ ફોર્મમાં એ લખેલું છે, ઓક્ઝિલરી ઇક્વેશન. આને એ ઓક્ઝિલરી ઇક્વેશન કેવા પ્રકારનું હોય? આ જ પ્રકારનું હોય. એટલે આ લખ્યું ઓક્ઝિલરી ઇક્વેશન ઇઝ ઇક્વલ ટુ 0. તમે પુટ કરો વાયને રિમૂવ કરીને, આ ઇક્વેશનમાં વાય આવશે, ઓફ વાય આવે d રેઝ ટુ n પ્લસ p1 d રેઝ ટુ n માઇનસ 1 પ્લસ અપ ટુ પ્લસ pn y. અહીં બધે y આવશે. તમે y રિમૂવ કરી ઇઝ ઇક્વલ ટુ 0 કરો, y રિમૂવ કરી ઇઝ ઇક્વલ ટુ 0 કરો, એ તમારું બને ઓક્ઝિલરી ઇક્વેશન. એ કેવા પ્રકારનું હોય? આ પ્રકારનું. તો ઓક્ઝિલરી ઇક્વેશનના રૂટ ફાઇન્ડ કરો. જો એ રૂટ વન રિયલ રૂટ હોય, એક જ રૂટ મળતું હોય ને પાછું રિયલ હોય, તો એનું સોલ્યુશન એટલે કે CF કોમ્પ્લિમેન્ટરી ફંક્શન CF કેવા પ્રકારનું હોય? C1 e રેઝ ટુ m1x. એટલે કાંઈ જે રૂટ મળ્યું હોય એ એક્સપોનેન્શિયલના પાવરમાં આવે, જો એક જ રૂટ હોય તો. જો બે રિયલ હોય અને એ પાછા જુદા જુદા હોય, એટલે કે m1 m2, તો એ કેવા પ્રકારનું કોમ્પ્લિમેન્ટરી ફંક્શન મળે? C1 e રેઝ ટુ m1x, C2 e રેઝ ટુ m2x. જ્યાં m1 અને m2 શું હોય? રૂટ હોય ઓક્ઝિલરી ઇક્વેશનના. હવે ટુ રિયલ અને ઇક્વલ હોય, બે રિયલ હોય અને બે સરખા હોય બંને, તો કઈ રીતનું બને? C1 C2 પ્લસ C2x અને e રેઝ ટુ m1x. જ્યાં m1 અને m2, અહીં m2 લ્યો તો પણ ચાલે, કેમ કે બંને સરખા છે, એ કાંઈ ફેર પડે નહીં. તો આ તમારું થયા CF. હવે ત્રણ રિયલ રૂટ હોય ને ત્રણ પાછા ઇક્વલ મળતા હોય, તો જોઈજો અહીંયા બે રિયલ છે તો આની ડિગ્રી કેટલી મળી? આ પોલિનોમિયલની C1 પ્લસ C2x એટલે 1 ડિગ્રી. અહીંયા ત્રણ રિયલ છે તો આ પોલિનોમિયલની ડિગ્રી કેટલી મળી? 2 ડિગ્રી. એટલે કે ક્યાં સુધી જવાનું? 2 સુધી. ચાર રિયલ મળતા હોય તેની 3 ડિગ્રી મળે. એટલે કે C1 અહીંયા કેટલા? 3 છે, તો C1 પ્લસ C2x પ્લસ C3x સ્ક્વેર e રેઝ ટુ m1x. હવે એક જ પેર મળતી હોય કોમ્પ્લેક્સની, એટલે કે આલ્ફા પ્લસ ઓર માઇનસ આઈ બીટા એના ફોર્મમાં હોય, એના જેવું. એટલે કે એક જ પેર થયા, એક રૂટ થયું આલ્ફા પ્લસ આઈ બીટા અને બીજું રૂટ થયું આલ્ફા માઇનસ આઈ બીટા. કોમ્પ્લેક્સ રૂટ હંમેશા પેરમાં જ આવે, એ યાદ રાખજો. એટલે કે કોમ્પ્લેક્સ રૂટ 3 ન મળી શકે. અહીંયા કાંઈક આલ્ફા 1 પ્લસ આઈ બીટા 1 આવું ન મળી શકે, તો આની હારે બીજું હોય જ આલ્ફા 1 માઇનસ આઈ બીટા 1. એટલે કે હમણાં એક પેર બે પેર એ રીતે મળી શકે. તો ધારો કે કોમ્પ્લેક્સ રૂટ એક જ પેરમાં હોય, તો એનો CF શું મળે? કોમ્પ્લિમેન્ટરી ફંક્શન e રેઝ ટુ આલ્ફા x. આલ્ફા શું છે? આપણો રિયલ પાર્ટ. અને C1 પ્લસ બીટા x પ્લસ C2 પ્લસ
C2 ઇન્ટુ સાઇન બીટા એક્સ, જ્યાં બીટા ઇમેજનરી પાર્ટ થયો તો આ CF મળે. હવે બે પેર મળતી હોય એટલે કે આલ્ફા પ્લસ ઓર માઇનસ આઈ બીટા અને આલ્ફા પ્લસ ઓર માઇનસ આઈ બીટા, તો બે પેર મળતી હોય તો એ બનશે આવા પ્રકારનું e રેસ ટુ આલ્ફા એક્સ કૌંસમાં C1 પ્લસ C2 એક્સ કોસ બીટા એક્સ અને પ્લસ C3 પ્લસ C4 એક્સ સાઇન બીટા એક્સ. આ કેવા પ્રકારનું ફોર્મ થયું? ટુ પેર મળતી હોય ને પછી ઇક્વલ રૂટ હોય એટલે કે આલ્ફા પ્લસ ઓર માઇનસ આઈ બીટા અને આલ્ફા માઇનસ પ્લસ આઈ બીટા એવું આવશે. ને બંને પેર ઇક્વલ હોય એવું બનતું હોય. અહીં પ્લસ ઓર માઇનસ લ્યો તો પણ કંઈ વાંધો નથી, પણ અહીંયા આઈ આવશે. એ પ્રિન્ટમાં આઈ નથી થયો, આઈ આવશે કેમ કે કોમ્પ્લેક્સ રૂટ છે એટલા માટે. આલ્ફા પ્લસ ઓર માઇનસ આઈ બીટા અને આલ્ફા પ્લસ ઓર માઇનસ આઈ બીટા, અને કે બે કોમ્પ્લેક્સની પેર બની અને બંને ઇક્વલ છે તો આ પ્રકારનું એનું સોલ્યુશન બનશે CF. હવે રૂલ્સ ટુ સોલ્વ ડિફરન્શિયલ ઇક્વેશન એટલે ઇઝ ઇક્વલ ટુ x છે, મતલબ આ પીઆઈ તમારે ફાઇન્ડ કરવો પડે. આ નોન હોમોજીનિયસ ઇક્વેશન થયું તો એના માટે શું કરતા? રાઇટ ડાઉન સિમ્બોલિક ફોર્મમાં એને રૂપાંતર કરતા, કન્વર્ટ કરતા. કેમાં? સિમ્બોલિક ફોર્મમાં. એટલે કે dn બાય dxn દેખાય ઇઝ ઇક્વલ ટુ d રેસ ટુ n પુટ કરતા, એટલે કે n બરાબર ગમે તે હોઈ શકે, n બિલોંગ્સ ટુ નેચરલ નંબર n, અને ઇઝ ઇક્વલ ટુ 1 હોય તો અહીં 1 આવે, 2 હોય તો 2 આવે, એ રીતે. ત્યાર પછીનો પોઈન્ટ શું હતું? એને ઓક્ઝિલરી ઇક્વેશનમાં કન્વર્ટ કરતા, પછી એને સોલ્વ કરતા આ ઇક્વેશનને, એટલે રૂટ મળશે. રૂટ મળે તો ક્યાં આવવાનું? આ કોષ્ટક ઉપર કેવા પ્રકારના રૂટ છે એ જોવાનું. જો 1 રિયલ રૂટ હોય તો આ સોલ્યુશન, 2 રિયલ રૂટ હોય ને 2 જુદા હોય તો આ સોલ્યુશન, એન્ડ સો ઓન. એ રીતે આપણે જોયું. એટલે કે 6 પોસિબિલિટી બને, એના સિવાયની પોસિબિલિટી હોય નહીં. એટલે તમને CF મળી જાય. હવે અહીંયા ઇઝ ઇક્વલ ટુ એક્સની જગ્યાએ 0 હોય તો પીઆઈ પણ 0 મળશે. પીઆઈ 0 મળે એટલે જનરલ સોલ્યુશન વાય શું થાય? CF પ્લસ પીઆઈ. પીઆઈ બરાબર 0 હોય તો અહીં પ્લસ 0, તો વાય બરાબર શું મળે? જનરલ સોલ્યુશન CF બરાબર જ થાય. એટલે કે એક્સ ઇઝ ઇક્વલ ટુ 0 હોય તો પીઆઈ 0 મળે અને જનરલ સોલ્યુશન કેના બરાબર થાય? CF બરાબર, કોમ્પ્લિમેન્ટરી ફંક્શન બરાબર. પણ જો અહીં 0 ન હોય તો તમારે પીઆઈ ફાઇન્ડ કરવું પડે. એ કઈ રીતે ફાઇન્ડ કરતા? પીઆઈ ઇઝ ઇક્વલ ટુ 1 અપોન એફ ઓફ ડી. એફ ઓફ ડી એટલે કયું? આ જે રાઉન્ડ કર્યું છે ઇક્વલ ટુ 0 ન આવે, આ થયું એફ ઓફ ડી ઇન્ટુ એક્સ. એક્સ કોઈ પણ હોઈ શકે. એમાં કેટલાક થિયરમ જોયા હતા આપણે કે એક્સ બરાબર ઈ રેસ ટુ એ એક્સ હોય તો એનું ડાયરેક્ટ પીઆઈ તમે ફાઇન્ડ કરી શકો. કઈ રીતે? ડીની જગ્યાએ શું પુટ કરવાનું? એ. આ પણ નોટ કરતા જઈજો. અહીં કેસ 1માં શું પુટ કરવાનું? ડીની જગ્યાએ એ. આ પણ લખી શકો તમે. ક્યારે? જો એફ ઓફ એ નોન ઝીરો હોય ત્યારે, એટલે કે છેદ નોન ઝીરો થવો જોઈએ. જો છેદ 0 થતો હોય તો એના માટે પણ અલગ કેસ છે. કેસ 2, એફ ઓફ ડી સ્ક્વેર સાઇન એ એક્સ, એટલે કેપિટલ એક્સ બરાબર સાઇન એ એક્સ હોય તો એફ ઓફ ડી સ્ક્વેર એટલે જ્યાં જ્યાં ડી સ્ક્વેર દેખાય ત્યાં શું પુટ કરવાનું? માઇનસ એ સ્ક્વેર. એટલે સાઇનનો જે કોએફિશિયન્ટ હોય એ અહીંયા એ છે, એનો સ્ક્વેર કરવાનો અને પછી આગળ માઇનસ લગાડવાનું. ક્યારે? જો એફ ઓફ માઇનસ એ સ્ક્વેર નોન ઝીરો હોય ત્યારે, એટલે કે અહીં જમણી બાજુ છેદ નોન ઝીરો હોવો જોઈએ ત્યારે. કોસ હોય તો એ પણ સેમ જ છે. ડી સ્ક્વેરની જગ્યાએ શું પુટ કરવાનું? માઇનસ એ સ્ક્વેર. હવે પોલિનોમિયલ હોય કોઈ, એટલે કે એક્સ રેસ ટુ એમ પાવર હોય ત્યારે કઈ મેથડ યુઝ કરતા? 1 અપોન એફ ઓફ ડી એક્સ રેસ ટુ એમ, એને પેલા ઉપર લખો. ઉપર લખીને કોઈ આવા ફોર્મમાં કન્વર્ટ કરો, એટલે કે કોઈ સિરીઝના ફોર્મમાં મળતું હશે તમને. એટલે જે એની પણ ફોર્મ્યુલા જોઈ હતી, 1 પ્લસ ડી ઇન્વર્સની ફોર્મ્યુલા શું હતી? 1 માઇનસ ડી પ્લસ ડી સ્ક્વેર. એનો પણ આપણે કોષ્ટક જોયું હતું, જે ફરીવાર રિપીટ કરાવી દઉં. અરે 1 માઇનસ ડી ઇન્વર્સ હોય તો આ ફોર્મ્યુલા 1 પ્લસ ડી સ્ક્વેર પ્લસ ડી ક્યુબ. 1 પ્લસ ડી અહીંયા વચ્ચે પ્લસ હોય તો અહીંયા પ્લસ માઇનસ આવશે, બાકી આના જેવી જ છે. 1 માઇનસ ડી
રેસ ટુ -2 આવતું હોય તો 1 + 2d + 3d² + 4d³ પ્લસ અપ ટુ પ્લસ, આ યાદ રાખવાની જરૂર નથી. છેલ્લું ટર્મ 1 - d (-3) એટલે 1 + 3d + 6d² + 10d³ એન્ડ સો ઓન. તો આવી ફોર્મ્યુલા આપણે જોઈ હતી. તો એ ફોર્મ્યુલા કેમાં યુઝ થાય? જો x બરાબર કેપિટલ X બરાબર x⁻m એટલે કે કોઈ પોલિનોમિયલ આવતી હોય વચ્ચે x⁻m - 1 પ્લસ અપ ટુ પ્લસ, એટલે કોઈ પોલિનોમિયલના ફોર્મમાં આવતું હોય તો તમે આવા ફોર્મમાં તમે કન્વર્ટ કરી પછી સિરીઝના ફોર્મમાં લખો, જ્યાં પણ ફરીવાર આપેલું જ છે, એટલે તમને એ મળી જાય. પછી ડેરિવેટિવ અને 1/d હોય તો ઇન્ટિગ્રેશન કરો, અને d હોય તો શું કરવાનું? ડેરિવેટિવ. એ રીતે તમને ફાઇન્ડ થઈ જાય. હવે કેસ 4માં શું જોયું હતું? f(1/f(d) e⁻x ઇન્ટુ કોઈ ફંક્શન ઓફ x હોય, એટલે કે એક્સપોનેન્શિયલ હોય, ને v એટલે કોઈ ફંક્શન ઓફ x હોય, એટલે x નું કોઈ પણ ફંક્શન હોય તો એને કન્વર્ટ કઈ રીતે કરવું? e⁻x બહાર આવે અને d માં શું ફેરફાર આવે? d + a. એ શું છે? આપણો એક્સપોનેન્શિયલના પાવરમાં x નો કોએફિશિયન્ટ a, એટલે કે d + a ઇન્ટુ v ના v. હવે v બરાબર આધાર રાખે શું છે? સાઇન હોય તો શું થાય? સાઇન ફંક્શન હોય તો શું થાય? સાઇન હોય તો d² ની જગ્યાએ શું પુટ કરતા? -a². સાઇન હોય v ની જગ્યાએ તો d² ની જગ્યાએ શું પુટ કરતા? d² ની જગ્યાએ -a². કોસ હોય તો પણ આ જ થાય. અને કોઈ પોલિનોમિયલ હોય તો એનું શું કરતા? આમાં કન્વર્ટ કરવાનું. અને કેસ નંબર 3 આવી જાવ વળી પાછું. અહીંયા v બરાબર કોઈ પોલિનોમિયલ હોય, એટલે કે x⁻m ટાઈપનું, તો આ રીતે કન્વર્ટ કરો અને ડેરિવેટિવ અને 1/d હોય તો ઇન્ટિગ્રેશન કરો. બાકી બધી પ્રીવિયસ કેસના મેથડો લાગે. હવે કેસ ફેલ કેમાં થાય? ઇફ યુઝિંગ અબવ રૂલ્સ ફોર ફાઇન્ડિંગ pi વી ગેટ 0 ઇન ડિનોમિનેટર, એટલે કે છેદ જો 0 થતો હોય, એટલે કે અહીંયા આપણે કેસ જોયા, છેદ અહીંયા નોન ઝીરો છે એવા કેસ જોયા અત્યારે આપણે. હવે જો છેદ 0 થતો હોય તો એમાં ફેરફાર શું થાય એ જોઈ, જે આપણે અગાઉ પણ જોયું હતું. અહીંયા ફરી વાર રિપીટ કરાવી દઉં. 1/f(d) e⁻x, જો આમાં છેદ 0 થતો હોય, એટલે કે f ઓફ a બરાબર 0 હોય ઉપરના કેસ મુજબ, તો એમાં ચેન્જીસ શું આવે? જો છેદ 0 થતો હોય તો x⁻r ડિવાઈડ બાય r ફેક્ટોરિયલ e⁻ax ડિવાઈડ બાય g ઓફ a, where d - a એટલે કે એક રૂટ છે f ઓફ d નું, એ જો r વખત રિપીટ થતું હોય તો અહીંયા x⁻r/r ફેક્ટોરિયલ આવે. જે એકવાર રિપીટ થતું હોય તો r બરાબર 1 આવે, 2 વાર થતું હોય તો r બરાબર 2 આવે, એન્ડ સો ઓન. હવે f ઓફ -a² 0 થતો હોય પ્રીવિયસ કેસમાં, તો એમાં શું ચેન્જીસ આવે? d² + a², 1/d² + a² sin ax હોય, એટલે કે આ pi જ થયું. તો એને કઈ રીતે ફાઇન્ડ કરાય? -x/2a cos ax, -x/2a cos, એટલે કે સાઇનનું કોસ થાય ને -x/2a આગળ મલ્ટીપ્લાય થશે. એ જ રીતે અહીંયા કોસ હોય તો કોસનું થશે સાઇન, અને અહીંયા પ્લસ આવશે x/2a. એટલે કે યાદ રાખવાનું, કોસ હોય તો આગળ પ્લસ આવશે, સાઇન હોય તો આગળ નેગેટિવ આવશે. તો આ ચેપ્ટરમાં આપણે આટલા બધા મેથડો જોઈ હતી ફોર ફાઇન્ડિંગ હાયર ઓર્ડર ડિફરન્શિયલ ઇક્વેશનની. So, thanks for watching.